હેલો બહેનો, કેમ છો? બધા મજામાં ને? આજે આપણે બનાવીશું વધેલી ભાખરીમાંથી એક નવો નાસ્તો, જે તમે એકવાર બનાવીને ખાશો તો બહારના બર્ગર અને પિઝાને પણ ભૂલી જશો, અને નાના બાળકો તો વારંવાર બનાવવાની જીદ પણ કરશે. તો ચાલો શરૂ કરીએ. જો મેં 2 વધેલી ભાખરી લીધી છે. તેના ઉપર આપણે શેઝવાન સોસ લગાડીશું. પછી તેની ઉપર મોઝરેલા ચીઝ નાખીશું. પછી તેની ઉપર લીલા મરચાના ટુકડા મૂકીશું. હવે તેની ઉપર ટામેટાના કટકા મૂકીશું. પછી તેની ઉપર ડુંગળીના પીસ મૂકીશું. હવે આપણે છેણીની મદદથી ચીઝને ભાખરી પર પાથરી દઈશું. પછી તેની ઉપર ચીલી ફ્લેક્સ ભભરાવીશું. પછી તેની ઉપર ઓરેગાનો નાખીશું. તો હવે આને આપણે નોનસ્ટિક તવા ઉપર શેકી લઈશું. હવે નોનસ્ટિક તવો ગરમ કરવા મૂકીશું. તેની ઉપર બટર લગાડી આને શેકી લઈશું. હવે તેની ઉપર ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી 2 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી દઈશું. હવે ઢાંકણને ખોલીને ચેક કરી લઈએ. તો જુઓ, આપણી ચીઝ મેલ્ટ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે તેને સર્વ કરવા માટે એક પ્લેટમાં કાઢી લઈશું. આ નાસ્તાને તમે ટામેટા કેચઅપ સાથે ખાઈ શકો છો. હવે આપણે કટરની મદદથી કટ કરીશું. આ ભાખરીનો નવો નાસ્તો ટેસ્ટમાં બહારના પિઝા જેવો જ લાગે છે, જેથી છોકરાઓને તો ખૂબ જ ભાવશે અને ખાવામાં પણ હેલ્ધી હોય છે. તો મારી આ રેસીપી કેવી લાગી? જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળીએ આપણે નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.